अस्सलामुअलैकुम जनाब बाबू भाई सोपारी वाला गर्ल्स प्राइमरी स्कूल। स्टैंडर्ड 6, सब्जेक्ट इंग्लिश, रिवीजन ऑफ ब्रिज कोर्स। विद्यार्थिनियों, आपने ब्रिज कोर्स जोई गया था शुरुआतनी अंदर ज। तो विद्यार्थिनियों, ब्रिज कोर्स ए आपणे कर्यो हतो तेनु जे परीक्षालक्षी पुनरावर्तन छे ए आजे आपणे जोई लेशो। तो विद्यार्थिनियों, तमारी जे परीक्षा छे ए ब्रिज कोर्सना प्रमाणे थवानी छे। तो एना माटे आपणे परीक्षालक्षी पुनरावर्तन जोई रह्या छे। तो एना आपणी पासे टॉपिक छे विद्यार्थिनियों आपणी पासे टॉपिकनी अंदर छे पहेलू आर्टिकल, एना पछी छे ए हैव हैज, त्रीजा नंबर पर छे नंबर्स, चौथा नंबर पर छे देर इज देर आर, अने पांचमा नंबर पर छे सिंपल प्रेजेंट टेन्स। तो विद्यार्थिनियों, आ छे आपणा टॉपिक्स। फरी एक वार बोली दऊं विद्यार्थिनियों, आर्टिकल, हैव हैज, नंबर्स, देर इज देर आर अने सीम्पल प्रेजेंट टेन्स, आ पांच टॉपिक छे आपड़ा। तो विद्यार्थिनियों, हवे आपणे जोईए आर्टिकल्स। आर्टिकल्स मैं तमने शीखव्यु हतुं, एक तो डेफिनेट आर्टिकल्स होय छे अने इनडेफिनेट आर्टिकल्स होय छे। आर्टिकल्स त्रण होय छे, ए, एन अने ध। विद्यार्थिनियों, आनो उच्चार आपणे करीशुं ज्यारे कोई वाक्यमां ए एकलू होय तो एनो उच्चार आपणे ए नथी करवानो परंतु अ करवानो छे। मैं तमने शीखव्युं हतुं के उच्चार शुं करीशुं, अ। विद्यार्थिनियों, जो अहींया आपणी पासे छे अ बॉय, अ पेन, एन ऑनेस्ट। तो जुओ, अहींया तमने शीखवाड्युं हतुं के कंसोनंट साउंड होय तो ए यूज़ करवानो अने वॉवेल साउंड होय तो एन यूज करवानो। तमने कीधुं ज हतुं के ए ई आय ओ यू अने वॉवेल साउंड अ आ ई એવા વોવેલ સાઉન્ડ હોય એના માટે આપણે એન યુઝ કરીએ છીએ, અને કન્સોનન્ટ સાઉન્ડ હોય વોવેલના સિવાયના તો એના માટે આપણે યુઝ કરીએ છીએ એ. ફોર એક્ઝામ્પલ, અ બોય, અ પેન, એન ઓનેસ્ટ, એન ઇયર, અ ઇયર. તો આ પ્રમાણે આપણે આર્ટિકલનો ઉપયોગ કરીએ છીએ. એના પછી છે વિદ્યાર્થિનીઓ ધ. તો ધ ક્યારે? તો સામાન્ય રીતે કોઈ વાક્યમાં કોઈ ખાસ વ્યક્તિ, ખાસ વસ્તુ અથવા તો ખાસ સ્થાન દર્શાવવામાં આવે છે, કોઈ પર્ટિક્યુલર ચોક્કસ વસ્તુ દર્શાવવામાં આવે છે તો ત્યારે આપણે ધનો ઉપયોગ કરીએ છીએ. તો વિદ્યાર્થિનીઓ, અહીંયા પણ તમને શીખવાડવામાં આવ્યું છે કે ધ અને ધી બે બોલાય છે. તો જ્યારે તમને કન્સોનન્ટ સાઉન્ડ સંભળાય ત્યારે આપણે બોલીશું ધ, અને જ્યારે વોવેલ સાઉન્ડ સંભળાય ત્યારે આપણે બોલીશું ધી. ફોર એક્ઝામ્પલ, ધ હાઉસ, ધ બોલ, ધી ઇયર, ધી એન્ડ, ધ બુક્સ અને ધી એલિફન્ટ. તો આ છે તમારા આર્ટિકલ એ એન ધની સમજ. હવે આપણી પાસે ટોપિક છે આઈ હેવ, વી હેવ, યુ હેવ, યુ હેવ. ફોર એક્ઝામ્પલ, તમારી પાસે છે, ફોર એક્ઝામ્પલ મારી પાસે છે. જો હેવ હેઝનો ટોપિક ચાલુ થઈ રહ્યો છે વિદ્યાર્થીની, હવે જુઓ તમારી પાસે હેવ હેઝ. તો હેવ હેઝમાં આઈ હેવ એટલે મારી પાસે છે, મને છે, મારામાં છે, બરાબર. વી હેવ અમારી પાસે છે, અમને છે, અમારામાં છે, મેં તમને શીખવાડ્યું હતું આ. પછી યુ હેવ, તારી પાસે છે, તમારામાં છે, તમને છે, તમારી પાસે છે. અહીંયા પણ યુ હેવ તમારી પાસે છે, તમને છે અથવા તો તમારામાં છે. પછી છે
ही शी इट हैज जुओ हेव हेज में ही शी इट हैज तेनी पासे छे तेने छे अथवा तेना मां छे अने दे हेव तेनी पासे छे तेना मां छे तेओने छे तो अहीं मैं तमने शीखवाड्यू हतुं के आई वी यू यू अने देनी साथे हेव आवशे अने ही शी इट साथे हेज आवशे मैं तमने शीखवाड्यू हतुं खास याद रखजो विद्यार्थिनीओ हवे जोईए एक्जाम्पल एना तो जुओ अमारी पासे कार छे वी हेव अ कार मारे एक भाई छे आई हेव अ ब्रदर तमारामां घणी आवडत छे यू हेव मेनी टेलेंट्स तेने बे दिवसथी उधरस छे ही हेज कफ फॉर टू डेज तो आ छे तमारा हेव हेज ना एक्जाम्पल खास याद रखो विद्यार्थिनीओ हेव नो उपयोग क्यारे थाय छे अने हेज नो उपयोग क्यारे थाय छे आगळ जोईशुं आ छे नंबर्स तो विद्यार्थिनीओ नंबर्स एक थी सौ तमने आवड़े ज छे अने आवड़वा ज जोईए दरेके दरेकने स्पेलिंग कोई पण स्पेलिंग वच्चे थी पूछाई सके छे तो खास याद रखजो स्पेलिंग तो अहीं जो जुओ ज़ीरो झेड ई आर ओ पछी वन टू नाइन सुधीनी स्पेलिंग छे अहीं जुओ खास ध्यान रखो वन टू नाइन सुधीनी छे पछी अहीं छे टेन टू नाइनटीननी स्पेलिंग छे जुओ दस थी ओगणीसनी एना पछी छे ट्वेंटी टू फोर्टी नाइन ट्वेंटी वन टू थ्री आवी रीतना थर्टी पर जाइए जुओ थर्टीन वन थ्री थर्टीन अने थ्री ज़ीरो थर्टी खास याद रखो पछी वन फोर फोर्टीन अने फोर ज़ीरो फोर्टी वन फाइव फिफ्टीन अने फाइव ज़ीरो ओनली फिफ्टी जुओ आ बधुं छे ने थर्टीन फोर्टीन फिफ्टीन सिक्सटीन सैवंटीन एटीन नाइंटीन बधानी पाछळ एन आवशे टीन आवी रीतना उच्चार थशे अने आ छे थर्टी फोर्टी पछी जुओ फिफ्टी पछी अहीं छे सिक्सटी आ छे सैवंटी अहीं छे एटी आ छे नाइंटी नाइंटी नाइन अने हंड्रेड सुधी अहीं नंबर छे कोई पण स्पेलिंग पूछाई सके फॉर एक्जाम्पल सिक्सटी एट तो तमारे लखवानुं एस आई एक्स टी वाई ई आई जी एच टी सिक्सटी एट पूछाई सके नाइंटी एन आई एन ई टी वाई नाइंटी पछी पूछाई सके सिक्सटी टू एस आई एक्स टी वाई सिक्सटी टू अहींथी पूछाई सके तमने भाई चलो सैवंटीन तो एस ई वी एन टी डबल ई एन सैवंटीन कोई भी तमने स्पेलिंग पूछाई सके शू करवानुं छे विद्यार्थिनीओ तमारे नंबर्स याद राखवाना छे एना पछीनो आपणो आ टॉपिक छे धेर इज़ अने धेर आर ખાસ યાદ રાખજો ટોપિક ધેર ઇઝ અને ધેર આર તો વિદ્યાર્થીનીઓ જુઓ અહીંયા આપણી પાસે ધેર ઇઝ તો જુઓ ધેર ઇઝ એ સિંગ્યુલર નાઉન છે એટલે કે એક વચન માટે વપરાય છે ફરી બોલું છું ધેર ઇઝ સિંગ્યુલર નાઉન છે એક વચન માટે વપરાય છે તો એનું એક્ઝામ્પલ જુઓ ધેર ઇઝ અ બુક ઓન ધ ડેસ્ક એટલે કે ડેસ્કની ઉપર એક બુક છે There is singular noun એટલે કે એક વચન There are plural noun માટે વપરાય છે એટલે કે બહુવચન માટે વપરાય છે તો જુઓ There are books on the desk જુઓ અહીંયા બહુવચન is ને બદલે are અને book ને બદલે books થઈ ગયું છે એટલે આ શું છે બહુવચન છે તો There are books on the desk અને ધેર ઇઝ અનકાઉન્ટેબલ નાઉન માટે પણ વપરાય છે અનકાઉન્ટેબલ એટલે કે જે ગણી ન શકાય ફોર એક્ઝામ્પલ ધેર ઇઝ સમ મિલ્ક ઇન ધ ફ્રીજ જુઓ દૂધને આપણે ગણી નથી શકતા કે દૂધ કેટલું છે માપી શકીએ છીએ અનકાઉન્ટેબલ તો ધેર ઇઝ સમ મિલ્ક ઓન ઇન ધ ફ્રીજ ફ્રીજની અંદર થોડું દૂધ છે એટલે આ અનકાઉન્ટેબલ વસ્તુ છે તો એના માટે પણ ઇઝનો જ ઉપયોગ થશે તો જુઓ ફરીથી ધેર ઇઝ એટલે સિંગ્યુલર એક વચન માટે વપરાય છે ધેર આર પ્લુરલ એટલે કે બહુવચન માટે વપરાય છે અને ધેર ઇઝ બીજું અનકાઉન્ટેબલ એટલે કે ગણી ન શકાય તેવી વસ્તુ માટે વપરાય છે તો જુઓ થોડા બીજા એક્ઝામ્પલ જોઈએ
There is one table in the classroom. के क्लासरूम नी अंदर एक टेबल छे. There are three chairs in the classroom. के क्लासरूम नी अंदर केटली त्रण चेर छे. एटले के आ बहुवचन थयुं. There is a spider in the bath. स्पाइडर इन द बाथ एटले के बाथरूम नी अंदर स्पाइडर एटले के अजाड़ियो जाड़ो आवे ने जाड़ी मकड़ी ते छे मकड़ी स्पाइडर. There are many people at the bus stop. के बस स्टॉप नी ऊपर घणा बधा लोको छे. तो अहींया आर तो आ छे there is there are. हवे पाछू मैं तमने कीधुं के अनकाउंटेबल नाउन्स माटे पण वपराय छे. तो जुओ there is milk in the fridge. अत्यारे ज तमने बताई दीधुं के फ्रीज नी अंदर दूध छे. There is some sugar on the table. के थोड़ी खांड पड़ी छे टेबल नी ऊपर. There is ice cream on your shirt. के तारी आइसक्रीम पर शर्ट पड़ी सॉरी तारी शर्ट पर आइसक्रीम पड़ी गई छे. तो अहींया शू कीधुं छे के आवी वस्तु ज्यारे आपणे कई गणी नहीं सकता अनकाउंटेबल वस्तु छे के दूध छे पछी सुगर छे आइसक्रीम छे ए बधी वस्तु माटे पण आपणे there is के there is नो ज उपयोग करीशुं. तो आ हतुं तमारुं there is अने there are. हवे लास्ट टॉपिक जोईए सीम्पल प्रेजेंट टेन्स सादो वर्तमान काळ. विद्यार्थिनीओ खास याद राखजो तमने काळ शीखवी दीधा छे फरी अहींया पुनरावर्तन થઈ રહ્યું છે. સાદો વર્તમાન કાળ કે દરરોજ અથવા નિયમિત રીતે થતી ક્રિયા આપણી ટેવ માટે આદતો માટે સનાતન સત્ય વિધાન માટે સાદો વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. ફરી બત કરી દઉં તો દરરોજ અથવા નિયમિત રીતે થતી ક્રિયા આપણી કોઈ ટેવ આદતો હોય અથવા સનાતન સત્ય વિધાન હોય તો ત્યારે આપણો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ વપરાય છે. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની રચના કરતા એટલે સબ્જેક્ટ ક્રિયાપદનું સાદું રૂપ એટલે સિમ્પલ ફોર્મ ઓફ વર્બ અને કર્મ એટલે કે ઓબ્જેક્ટ આ છે આપણી રચના. ફોર એક્ઝામ્પલ કરતા આઈ ક્રિયાપદનું સાદું રૂપ પ્લે અને કર્મ ફૂટબોલ. આઈ પ્લે ફૂટબોલ આ છે તમારું સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય. આગળ જોઈએ પહેલો પુરુષ એકવચન એટલે હું આઈ. જુઓ હું ગરીબ લોકોને મદદ કરું છું. આઈ હેલ્પ પુઅર પીપલ. હું ઇંગ્લિશ શીખું છું. આઈ ટીચ ઇંગ્લિશ. હું ફૂટબોલ રમું છું. આઈ પ્લે ફૂટબોલ. તો આ છે પહેલો પુરુષ એકવચન હું એટલે કે આઈ. પહેલો પુરુષ બહુવચન એટલે અમે આપણે વી. અમને ફૂલો ગમે છે. વી લાઇક્સ ફ્લાવર્સ. અમે સાથે કામ કરીએ છીએ. વી વર્ક ટુગેધર. અમે પર્યાવરણનો અભ્યાસ કરીએ છીએ. વી સ્ટડી એન્વાયરમેન્ટ. તો આ છે તમારો પહેલો પુરુષ બહુવચન. આગળ જોઈએ બીજો પુરુષ એકવચન અને બહુવચન બંને જ યુ આવશે એટલે તું મારા કૂતરાને પ્રેમ કરે છે. યુ લવ માય ડોગ. તમે બસમાં સ્કૂલ જાઓ છો. યુ ગો ટુ સ્કૂલ બાય બસ. તું તેના લંચ માટે ભાત રાંધે છે. યુ કુક રાઈસ ફોર હિઝ લંચ. તો આ તમને બીજો પુરુષ એકવચન અને બહુવચન બંનેમાં યુજ આવશે. હવે છે આપણી પાસે ત્રીજો પુરુષ. વિદ્યાર્થિનીઓ ખાસ રાખજો યાદ રાખજો હી શી ઇટ ત્રીજો પુરુષ એકવચન. તો એની અંદર ક્રિયાપદમાં એસ કે ઈએસ લાગશે. આ નિયમ મેં તમને બતાવ્યો જ હતો. ફોર એક્ઝામ્પલ તે ખોટું બોલનારને ધિક્કારે છે. હી હેટ્સ લાયર. તો જુઓ હેટ એચ એ ટી ઈ મેઇન રૂપ અને અહીંયા લાગ્યો છે એસ. તે દવા લે છે. શી ટેક્સ મેડિસિન. તો જુઓ ટેક્સ લાગ્યું છે ને એસ. તે ઝડપથી દોડે છે. હી ઈટ રન ફાસ્ટ. જુઓ અહીંયા એસ લાગ્યો છે. તો ત્રીજો પુરુષ એકવચન હોય એટલે કે હી શી ઈટ હોય તો ક્રિયાપદને છેડે એસ ઈએસ લગાડવો. હવે છે ત્રીજો પુરુષ બહુવચન ધે. તેઓ તેઓ મારું શહેર સ્વચ્છ રાખે છે. ધે કીપ માય સિટી ક્લીન. તેઓ દિવાલ પર લખે છે. ધે રાઇટ ઓન ધ વોલ. તેઓ મારા માટે ફળો લાવે છે. ધે બ્રિંગ ફ્રૂટ ફોર મી. તો વિદ્યાર્થીનીઓ આ તમારું પરીક્ષાલક્ષી પુનરાવર્તન આજે અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી તમને ટોપિક યાદ અપાવી દઉં. તો જુઓ વિદ્યાર્થીનીઓ આપણે કેટલા ટોપિકનો અભ્યાસ કર્યો છે ખાસ યાદ રાખજો.
આપણે આ ટોપિક જોઈ ગયા, આર્ટિકલ, હેવ, હેઝ, નંબર્સ, ધેર ઇઝ, ધેર આર અને સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. આ પાંચ ટોપિક આપણે આજે જોઈ ગયા છે વિદ્યાર્થીનીઓ. આ દરેકે દરેક વસ્તુ તમારે ધ્યાનથી જોવાની રહેશે, યાદ રાખવાની રહેશે, સમજવાની રહેશે. અને વિદ્યાર્થીનીઓ, પરીક્ષાલક્ષી પુનરાવર્તન છે એટલે ખૂબ મહેનત કરજો અને એકવાર નોટમાં બધું લખાણ લખી જજો, કારણ કે તમારે આની અંદરથી જ, બ્રિજ કોર્સની અંદરથી જ એક્ઝામ આપવાની છે. તો આ બધું પુનરાવર્તન ધ્યાનથી યાદ રાખજો અને આ રીતના બીજા ક્વેશ્ચન પણ કરવાની કોશિશ કરજો. બીજા એક્ઝામ્પલ પણ આ રીતના તમે શોધીને તમારી નોટબુકમાં લખવાની કોશિશ કરશો. તો વિદ્યાર્થીનીઓ, આજનો તાસ આપણે અહીં જ પૂર્ણ કરીએ છીએ. આગળનું પુનરાવર્તન બીજા તાસની અંદર કરીશું. ત્યાં સુધી થેન્ક યુ.